मित्रों जे आपणे छेला लेक्चर अंदर बात करी थी के बिन आयनीय घन में जोवा मळती क्षति तेमज आयनीय घन में जोवा मळती क्षति। हवे बिन आयनीय घन नी अंदर बे प्रकारनी क्षति विशे बात करी थी हमणा आपणे के रिक्त क्षति मतलब के खाली अवकाश क्षति ने बीजी हती आंतरालीय क्षति। आंतरालीय क्षति में शुं हतुं तो के आंतरालीय स्थान नी अंदर घटक कणो छे गोठवाय छे। रिक्त क्षति नी अंदर घनता घटती थी परंतु आंतरालीय जे क्षति हती एमां पदार्थनी घनतामां वधारो जोवा मळतो हतो। ए मित्रो ए आपणी तत्वयोगमितीय क्षतिना जे बे प्रकारो विशे वात करी थी आपणे, फरीथी एकवार लखी दो तमने ख्याल पड़शे के तत्वयोगमितीय क्षति एनु बीजुं नाम मैं तमने वात करी थी के एने उष्मा गतिकीय पण नाम छे, उष्मा गतिकीय क्षति। तत्वयोगमितीय क्षति नी अंदर एक छे आयनीय घन मां जोवा मळती क्षति, अने बीजुं छे बिन आयनीय घन नी अंदर बिन आयनीय घन मां जोवा मळती अने कतु एक आपणो आयनीय घन मां जोवा मळती क्षति। मित्रो बिन आयनीय घन ना बे प्रकारों विषय चर्चा करी थी आपणे, एक तो हती रिक्त क्षति, रिक्त मतलब के खाली क्षति, अने एक हती आपणी आंतरालीय क्षति। एवी ज रीतना आयनीय घन मां जोवा मळती क्षति मित्रो बे प्रकारनी छे। पहली छे फ्रेंकल फ्रेंकल क्षति अने बीजी क्षति छे शॉटकी क्षति। तो आपणे आ बे क्षति विशे आपणे अभ्यास कर्यो हतो जे गया लेक्चर नी अंदर, हवे आजे अभ्यास करशुं आपणे फ्रेंकल क्षति अने शॉटकी क्षति के मोटा ભાગે શેમાં જોવા મળે આયનીય ઘનમાં જોવા મળતી ક્ષતિ। તો ડાયરેક્ટલી આપણે નામ જ લખી નાખીએ અહીંયા, પહેલું છે આપણું ફ્રેંકલ ક્ષતિ, બીજું છે આપણું શોર્ટકી ક્ષતિ। મિત્રો આ બે ક્ષતિ વિશે વાત કરીએ આપણે, આમ તો બેને તફાવતના મુદ્દા સ્વરૂપે રજૂ કરી શકીએ આપણે અથવા તો આમ પણ લખી શકીએ, પણ આપણે ખાલી ટૂંકાણમાં મુદ્દા સ્વરૂપ લખશું આપણે। પહેલો ટોપિક લખશું આપણે, શું લખશું પહેલા તો કે આયનીય ઘનમાં જોવા મળે છે, રેડી, તો કે આયનીય ઘનમાં જોવા મળે છે। આનું પણ સેમ વસ્તુ કે આયનીય ઘનમાં આ પ્રકારની ક્ષતિ જોવા મળે છે। ઓકે મિત્રો, હવે બીજી વસ્તુ, પેલા આપણે બંનેની આકૃતિ દોરી નાખીએ તો જેથી આપણે વધારે ક્લિયર થશે। જો મિત્રો આયનીય છે એટલે ધન આયન અને ઋણ આયન દર્શાવવા જરૂરી છે, ઓકે,
હવે જો મિત્રો બંને આકૃતિ દોરી લીધી છે આપણે સરસ મજાની, બંનેમાં ધન આયન અને ઋણ આયન દર્શાવેલા છે. હવે આયનીય ઘનમાં એક તો આ પ્રકારની ક્ષતિ જોવા મળે છે, કે બીજી વસ્તુ કે આમાં ધન આયન અને ઋણ આયનમાં કદના તફાવત હોય છે, તો કે ધન આયન અને ઋણ આયન ના કદમાં શું હોય છે, તફાવત હોય છે. તો આમાં કહી શકીએ કે ધન આયન અને ઋણ આયન ના કદ કેવા હોય છે, સરખા હોય છે. પછી મિત્રો બીજી વાત કરીએ આપણે કે ધન આયન છે એટલે કે નાના કદના આયનો, મતલબ કે ધન આયન સ્થાન ભ્રંશ થાય અથવા તો વિસ્થાપન થાય છે, વિસ્થાપન કે સ્થાન ભ્રંશ થાય છે. આની અંદર શું થાય છે, ધન આયન અથવા ઋણ આયન સ્થાન છે ને ખાલી હોય છે. હવે જુઓ મિત્રો આ બંને બીજો ટોપિક લખો છે આપણે, નાના કદના આયનો મતલબ કે ધન આયન વિસ્થાપન કે સ્થાન ભ્રંશ થાય છે. સ્થાન ભ્રંશ થવું મતલબ પોતાનું સ્થાન છોડી અને બીજી જગ્યાએ જતું રહેવું. એટલે કે અહીંયા જુઓ, અહીંયા માનો કે પ્લસ હતો, પેલા શું હતું ભાઈ, અહીંયા પેલા ધન આયન હતો, ધન આયન નો પરમાણુ હતો, ધન આયન નો પરમાણુ પોતે ત્યાંથી જગ્યા છોડી, મતલબ કે ત્યાંથી જગ્યા છોડે એટલે ત્યાં શું થઈ ગયું, રિક્ત થઈ ગયું, ખાલી થઈ ગયું. અને અહીંયા જે આંતરલય સ્થાન હતો ને ત્યાં ગોઠવાઈ ગયો છે, યાદ રાખજો. એવી જ રીતના અહીંયા ધન આયન હતો એ પોતાની જગ્યા છોડી અને ક્યાં આવી ગયો છે, આ જગ્યાએ. એટલે મતલબ કે આની અંદર બે પ્રકારની ક્ષતિ જોવા મળે, એક તો રિક્ત ક્ષતિ અને બીજી છે આંતરાલય ક્ષતિ. યાદ રાખજો, લખી જ નાખી આપણે, બે પ્રકારની ક્ષતિ જોવા મળે. રિક્ત ક્ષતિ અને આંતરાલય ક્ષતિ. જ્યારે મિત્રો આની અંદર વાત કરીએ કે આમાં શું થાય, એક ધન આયન અને એક ઋણ આયન. જો અહીંયા માનો કે અહીં ઋણ આયન હતો, ઋણ આયન એની જગ્યા ખાલી રહી ગઈ, ખાલી માત્ર અવકાશ છે. અહીંયા ધન આયન હતો તો ધન આયન એટલે કે બંને સમાન કે સમાન કદના હોય ને ભાઈ, ધન આયન ને ઋણ આયન સમાન કદ, એના સ્થાન છે ને ખાલી રહી જાય છે, મતલબ કે ક્યાંય જતા નથી, પરંતુ એ પરમાણુના સ્થાન ખાલી જ રહી જાય છે, બીજે કે આંતરાલય સ્થાનમાં જતા નથી. મતલબ કે આની શું થાય કે પદાર્થની ઘનતા ઘટે છે. સ્વાભાવિક છે ને, કારણ કે સ્થાન ખાલી રહી જવાના છે તો પરમાણુની ઘનતા તો ઘટવાની છે. અને આમાં શું થાય છે, તો કે આના સ્થાન જો આની અંદર કે પરમાણુ ખાલી નથી છોડતા, પરંતુ શું થાય, પોતાની જગ્યા છોડી અને બીજી જગ્યાએ, તો આનું બીજું નામ છે કે આ પ્રકારની ક્ષતિને, આ પ્રકારની ક્ષતિને વિસ્થાપનીય ક્ષતિ પણ કહે છે. કઈ કહેવાય, વિસ્થાપનીય ક્ષતિ પણ કહે છે. વિસ્થાપન મતલબ કે પોતે એની જગ્યા છોડી અને બીજી જગ્યાએ જતું રહ્યું છે, રેડી, વિસ્થાપનીય ક્ષતિ પણ કહેવાય છે આને. અને આની અંદર શું થાય કે પરમાણુનું સ્થાન ભ્રંશ થાય છે, રેડી. આની અંદર વાત કરીએ, પદાર્થની ઘનતા ઘટાડે છે, તો કે આમાં ઘનતામાં ફેરફાર થતો નથી. લખી શકીએ કે પદાર્થની ઘનતામાં ફેરફાર થતો નથી. જ્યારે આની અંદર શું થાય, પદાર્થની ઘનતા ઘટાડે છે. બીજી વસ્તુ મિત્રો આપણે કહી શકીએ, મોટા ભાગે છે ને કે ભાઈ 10 ની 22, ઉદાહરણ તરીકે સોડિયમ ક્લોરાઇડ ની વાત કરીએ, ઉદાહરણ તરીકે NaCl ના, NaCl ના સ્ફટિકમાં પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, બરોબર, પ્રતિ સેન્ટીમીટર ઘનમાં 10 ની ઉપર 22 ઘાત પરમાણુ રહેલા હોય છે.
અને કેટલા હોય પરમાણુ 10^22 મતલબ કે પ્રતિ સેન્ટીમીટર ઘન, 1 સેન્ટીમીટર નો ઘન લ્યો તમે એમાં 10^22 જેટલા પરમાણુ રહેલા હોય છે અને 10^16 સેન્ટીમીટર ઘન માં એક શોટકી ક્ષતિ, એક શોટકી ક્ષતિ મતલબ કે ધન આયન અને ઋણ આયન ગાયબ થઈ ગયેલા હોય છે, એક શોટકી ક્ષતિ જોવા મળે છે. મતલબ કે 10^6 પ્રતિ સેન્ટીમીટર ઘન ક્ષતિ હોય છે. યાદ રાખજો, ફરીથી કહું છું, ઉદાહરણ તરીકે વાત કરીએ કે સોડિયમ ક્લોરાઇડ નો કોઈ ઘન હોય, સ્ફટિક હોય, એમાં પ્રતિ સેન્ટીમીટર ઘન, બરોબર, પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, એમાં 10^22 જેટલા પરમાણુ હોય છે અને 10^22 પરમાણુ હોય એમાં 10^16 સેન્ટીમીટર અંદર એક શોટકી ક્ષતિ, એટલે 10^16 અને બીજી તો કે 10^6 એક શોટકી ક્ષતિ હોય. 16 × 6 કેટલા થઈ ગયા? 22 થઈ ગયા. મતલબ કે આપણે એમ થાય કે 10^22 જેટલા પરમાણુ હોય, પરંતુ એટલા ન હોય મિત્રો. કેટલા હોય ખરેખર? 10^16 જેટલા જ પરમાણુ હોય અને 10^6 જેટલા પરમાણુ હોય તો ક્ષતિ અનુભવેલા હોય છે. રેડી? એટલે કે આની અંદર શું કીધું કે ધન આયન અને ઋણ આયન ના કદ સરખા હોય છે, એટલે બંને ધન આયન અને ઋણ આયન બંને મિસિંગ હોય, મતલબ કે ગાયબ હોય છે. હવે આની અંદર વાત કરીએ આપણે, ચલો કે મેં શું કીધું કે ધન આયન અને ઋણ આયન ના કદમાં તફાવત હોય તો ઉદાહરણ લઈ લઈએ આની અંદર. ઉદાહરણ કોણ હોય? તો કે ZnA, ઝિંક બ્લેન્ડ, સિલ્વર ક્લોરાઇડ, સિલ્વર બ્રોમાઇડ, પછી સિલ્વર આયોડાઇડ, આ બધા લઈ શકે કે જેમાં Zn2+ અને Ag+ નાના કદના હોય છે. રેડી? સિલ્વર ક્લોરાઇડ, સિલ્વર બ્રોમાઇડ, સિલ્વર આયોડાઇડ આ બધા, તેમાં ઝિંક બ્લેન્ડ એટલે કે ઝિંક સલ્ફાઇડ આ બધા. હવે આની અંદર શું કીધું કે Zn2+ અને સિલ્વર પ્લસ એના કદ નાના હોય, નાના કદ હોય એટલે પોતાનું સ્થાન છોડી અને અંતરાલીય સ્થાનમાં ગોઠવાઈ જાય, આ છે આપણી ફ્રેન્કલ ક્ષતિ. રેડી? અને આ શોર્ટકી ક્ષતિમાં શું થાય છે કે ધન આયન ને ઋણ આયન પોતે હોતા જ નથી, એની અંદર મિસિંગ હોય છે, ગાયબ હોય છે. એટલે આની અંદર શું કીધું, સમાન કદના હોય એટલે સમાન કદની અંદર NaCl, NaCl, KCl આવા બધા, બરોબર, પછી સિલ્વર બ્રોમાઇડ. મિત્રો યાદ રાખજો આ બધા ઉદાહરણો જે છે, બરોબર, કે સોડિયમ ક્લોરાઇડ, પોટેશિયમ ક્લોરાઇડ, સિલ્વર બ્રોમાઇડ, તો કે આવા બધા. પરંતુ યાદ રાખજો સિલ્વર બ્રોમાઇડ જો આમાં પણ છે, તો આમાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ MCQ માં પૂછી શકાય કે AgBr છે, AgBr એ બંને પ્રકારની ક્ષતિ ક્ષતિ દર્શાવે છે. અન્ડરલાઈન કરજો બુકની અંદર, કારણ કે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે માત્ર સિલ્વર બ્રોમાઇડ છે ને આમાંય જોવા મળે છે અને આની અંદર પણ જોવા મળે છે. આમાં મોટા ભાગે ધન આયન અને ઋણ આયન ના કદ સમાન હોય છે. ઓકે, અન્ડરલાઈન કરજો, સિલ્વર બ્રોમાઇડ છે એ કયા પ્રકારની ક્ષતિ દર્શાવે? તો કે શોર્ટકી ક્ષતિ કે ફ્રેન્કલ ક્ષતિ? તો કહી શકીએ કે શોર્ટકી અને ફ્રેન્કલ બંને પ્રકારની ક્ષતિ મિત્રો દર્શાવે છે. ઓકે, તો હવે આના પછી આપણે અશુદ્ધિ ક્ષતિ વિશે તેમજ બિન તત્વયોગ મિતીય ક્ષતિ વિશે વધુ ચર્ચા કરશું. આજે માત્ર એટલું જ, ફેરબુક અને રફ નોટમાં બંનેમાં નોંધ કરજો અને ક્ષતિ વિશે સમજ, એક સમજણ કેળવજો. રેડી? તો આજે એટલું જ. આપનો દિવસ શુભ રહે. આભાર.